જય માતાજી. દર્શક મિત્રો, આજે આપણે આવ્યા છીએ નારણપુર ગામે, અને ત્યાં કને લક્ષ્મીનારાયણ ભગવાન બિરાજમાન છે, અને એ મંદિર એટલો પ્રાચીન અને જૂનું મંદિર છે. તો આપણે આજે મંદિરની મુલાકાત લેશું, અને અહીંયાના જે સ્થાનિક પૂજારી છે એમની આપણે મુલાકાત લેશું, અને આપણે મંદિર વિશે બધું સમજાવશું, મંદિરમાં શું શું વિશેષતા છે, શું ખાસિયત છે, મંદિર કેટલું જૂનું. તો હાલો આપણે આજે મુલાકાત લઈએ મંદિરની. આ એક ઘણું જૂનું, લગભગ 700-800 વર્ષ જૂનું મંદિર છે, અને ભાટિયાઓનું બંધાવેલું છે. આમાં કોઈ પણ સિમેન્ટનું કે યુઝ નથી કરેલું, ખાલી ચૂનો અને ચાવી સિસ્ટમથી બનાવેલું મંદિર છે. અને ભૂકંપ ટાઈમે આ મંદિર જે છે તે પડી ગયું હતું, અને ત્યારથી જે એની સિસ્ટમ આર્ટને એ જ પોઝિશનમાં એ ટકી રહ્યું છે. અહીં તમે જો આ લક્ષ્મીનારાયણની જૂની મૂર્તિઓ છે, જે કદાચ લગભગ આવી મૂર્તિ તમને ભાગ્યે જ બીજે ક્યાંક જોવા મળશે, જે આ વારસની મૂર્તિઓ છે. અને ઓછામાં ઓછું 700-800 વર્ષ જૂનું. હા, એક તો આ જે કોતરકામ છે, તમે આમ બધે જોઈ શકો છો કે કેટલું જ અલગ જ છે કોતરકામ, ને આવું કોતરકામ બીજે ક્યાંય ભાગે જોવા મળશે. અને બીજો અહીંયા એક ફુવારો છે, તમે એ નીચે જોઈ શકો કે આ ફુવારો છે, એ જમાનામાં બનાવેલો હતો, જે પાણી જે છે બારે કુંડીમાં ભરવામાં આવતું, અને એ પાઇપથી પાણી અહીંયા આવતું, અને ફુવારો ઓટોમેટિક પોતે ચાલુ થતો, ને આખું મંદિર સાફ થઈ જતું હતું. અને એના પાણીના નિકાસ માટે પણ સાઈડમાં જે એનું રાખવામાં આવ્યા છે. અને અહીં જે આ પગથિયા દેખાય છે તમને, અહીંયાથી ઉપર કુંડી બનાવેલી છે, એમાં પાણી ભરવામાં આવતું, અને નીચે જે પાઇપ દેખાયું છે તમને, એમાંથી પાઇપ અહીંયા નીચેથી થઈ અને મંદિરની અંદર આવતું, અને પછી ફુવારાની અંદર એ ઓટોમેટિક જ જ્યારે ફુવારો ચાલુ કરવામાં આવે ત્યારે ત્યાંનું ભરેલું પાણી છે એનાથી આ મંદિર આખું સાફ થઈ જતું હતું એ ફુવારા દ્વારા. અહીંયા જે સાઈડમાં ભીતો છે, એ ચારે બાજુ ભીતોમાં જે હોલ બનાવેલા છે પાણીના નિકાલ માટે, કે મંદિર ધોવાય એટલે એ બધું પાણી બહાર નીકળી જાય. હું તો એટલે જ કહેવા માંગીશ કે જે આપણી જૂની પ્રાચીન ધરોહર છે, અને આ જે મૂર્તિઓ છે એ ખંડિત ન થઈ જાય, અને હવે બને એટલું જલ્દી જો કોઈ દાતા કે મળે અને આ Thank you.